these are the ultimates, highest order. Then it requires total submission. Total submission requires all the great care that is required to receive and gain from them. નોર્મલી મંદિરમાં જઈએ, મંદિરમાં ત્યાં પણ એવું બધે જ લાગુ પડ્યું. આપણે વડીલો બેઠા હોય બધા એલ્ડર્સ કેવું બધું ત્યારે આપણે કેવા બેસી નોર્મલ એ સોશિયલ થયું. શું સુરેશ, તમે તો ખુશ થઈ ગયા આજે તો 4 દાડા રહેવાના. લકી કેવા લકી, એમનો બીજા કોઈ તો ચાન્સ નથી મળતો. કીધા હતા કેલિફોર્નિયામાં કે લાંબુ આટલું શોર્ટ રહેવાના. કેટલા દિવસ થયા? 10 દિવસ રહ્યો. 10 દિવસ સત્સંગ થયો હતો. ઓલ ધી 10 days? ડોન્ટ સે. દરરોજ કેટલા મહાત્મા આવતા હતા? ગુજરાતી ચાલશે ને? It depends. Just idea. Average 20-25. Nothing wrong. એક વખત છોકરા California is a place of distances. And time consuming. પણ વીકડેઝમાં તો આવે જ નહીં ને. આવતા હતા. અને શનિ રવિ કેટલા મળ્યા? શનિ તો બહુ બધા આવ્યા હતા. કેટલા વખત શનિ રવિ મળ્યા? 1 કે 2? એક શનિ રવિ મળ્યા. તે બંને હતા શનિ રવિ થયો હતો સત્સંગ? હા. ને બંને વખતે સારા કેટલી 60, 50, 60, 70 હતા? ઓ યસ, બહુ બધા. ધેટ્સ ગુડ. તારે જો સંગપતિ મગનભાઈ કેવા છે? મગન કાકા આપણે કોઈ મગન જો આમ બોલે છે છતાંય નથી પાછા. હા, છતાંય નથી. છે દાદા છે. તો વ્યવહાર છે. વ્યવહાર એટલે શું કે નિમિત્ત અને નૈમિત્તિક. શું કહ્યું? નિમિત્ત અને નૈમિત્તિક એને વ્યવહાર કહેવાય. સાંભળો છો કે? નિમિત્ત અને નૈમિત્તિક વ્યવહાર. યુ અન્ડરસ્ટેન્ડ? વ્યવહાર મીન્સ નિમિત્ત. સમજાય? નિમિત્ત ઇન્સ્ટ્રુમેન્ટ, એન્ડ નૈમિત્તિક મીન્સ ઇન્સ્ટ્રુમેન્ટલી ટુ બી. શું કહ્યું? ટુ બી ઇન્સ્ટ્રુમેન્ટલી, એટલે ઇન્સ્ટ્રુમેન્ટ વાઇઝ. અને નિમિત્ત એટલે શું? એન ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ ટુ બી instrument wise. That is Bhagwan. Is that correct? Perfect. Don't say that. Perfect. No, he feels that after coming to America. I was waiting for this moment to meet us. Yes. એટલે મેં કહ્યું એકલા જ ફરવા દો આવે તો રગદોડ આવે તો બધા મજા આવશે. ખૂબ રગદોડ. If I were in your place, હું તો ટીઝ કરું. I will go asking. But now because of ભારતીબેન એક પ્રશ્ન છે. શું? મોક્ષ ને મુક્તિ બે શબ્દો છે એમાં. હું કહું. So વ્યવહાર સમજાયું? What we have told you is of topmost level. In so simple words. પણ આટલું સમજાય તો ઇટ્સ એ ગ્રેટ અન્ડરસ્ટેન્ડિંગ. સમજ્યું? અને પછી જે લાઈફ આપણી જાય, આપણી લાઈફ કોઈ પણ સિચ્યુએશનોમાંથી બધી સિચ્યુએશન પસાર થઈ જાય, વી પાસ થ્રુ ફિઝિક્સ ઇન એની ફેઝ, એની સિચ્યુએશન. આ જો આપણી સમજ જેટલી પાક્કી થઈ, સોલિડ થઈ, અનસ્વર્વિંગ, સિચ્યુએશન્સ ગમે તે એને હલાવે પણ એ સ્ટેબલ રહે, તો લાઈફ કેવી જાય? વન્ડરફુલ. સમજાયું ને? આવું છે. એટલે નિમિત્ત ને નૈમિત્તિક છે તેમાં પેલી ભાંજગળ જ કહી રહી આપણે તો. આ ભાંજગળવાળો ભાગ કયો કે જ્યાં સુધી પોતાનું ભાન નથી, એટલે one is not conscious about one's own self as to who am I. એ કોન્શિયસનેસ નથી, એટલે બોડી કોન્શિયસનેસથી લાઈફ જાય છે
ત્યાં આગળ આ બધી બાંધગળો આવે. બાંધગળ મીન્સ conflicts and arguments etc. or duality aspects. Ignorance. નહીં તો કશું જ નથી આપણે. એટલે આપણે બોલવાનું રહ્યું નહીં અને કોઈ કહે છે એમ માનવાનું રહ્યું નહીં. શું કહ્યું? બોલવાનું રહ્યું નહીં, કોઈ કહે છે માનવાની. માનવાનું જે છે આપણું એ તો જ્ઞાનથી છે. કેવી રીતે? જ્ઞાનથી કે હું શુદ્ધાત્મા છું. શું કહ્યું? અને હું શુદ્ધાત્મા જે માનવાનું છે એ બોલવાનું છે જ નહીં, પ્રશ્ન જ નથી આવતો. સમજાયું કે નહીં? અને જે બોલવાનું છે તે તો આવો ડૉક્ટર તમે અહીંયા બેસો, અહીંયા ઉપર બેસે ને તમે યુ કમ નિયર મી. ઓકે, બી ધેર. હવે ગુજરાતી ચાલશે કે ઇંગ્લિશ? હે, ગુજરાત ચાલશે ને થોડું ઘણું. વચમાં આઈ ગો ઓન ટોકિંગ. હા, સેજલ ને તેજલ અને તમે ચેતન. હા, બહુ આઈ રાધર ટ્રાય ટુ રિમેમ્બર. દાદા તમે એક વસ્તુ કે મને યાદ આવે છે, તમે પહેલા વેલા આપણે ભરતભાઈ દોશીને ત્યાં એટલાન્ટા પેલું મીનુબેન જોડે આવેલા કે એટલાન્ટા. અચ્છા. ને ત્યાં પછી હું તમને મળવા માટે આવ્યો હતો. ભરત દોશી પેલા આપણા જ્યોતિકાબેન. ને ત્યારે મેં તમને સિક્કા આપ્યા હતા ને કે મંદિરમાં હા, એ તો બહુ મને ખ્યાલ ને પાકું. ત્યાર પછી ઘણા વખતે જ્યારે લોસ એન્જલિસ ગુરુ એના બહુ વર્ષો થયા પણ ગુરુ પૂર્ણિમા હતી તો ત્યાં તો ખાલી ભરતભાઈ જ્યોતિકાબેન ત્યારે ખાલી 5-10 મિનિટ માટે અમે બેઠા કે 5 કલાક વધારવા. ત્યાં કેરલટન ભરતભાઈ જ નહીં, ભરતભાઈ જ્યોતિકાબેન. ખરા કેરલ ખરા રાઈટ છે. ને પછી ગુરુ પૂર્ણિમા વખતે અમે ત્યાં આવ્યો હતો. તમે ને કવિરાજ બંને જણા ટેબલ પર બેસીને જમતા હતા. આ હોલ અહીંયાથી પેસેજમાં જાય, બહાર જાય, બહાર પછી મંડપ બનાવતા જમવાનું. હું ત્યાંથી પસાર થતો, તમે 2 જણા જમવા બેઠા હતા. અમૃતભાઈ જય સચ્ચિદાનંદ. તે કેમ પણ યાદ થઈ ગયું? મારે કોઈ યાદ નથી રાખવું પડતું, પણ ઇટ કમ્સ ઓટોમેટિકલી. એટલે આ તો બહુ પરિચય નથી થતો ને, થોડું મળ્યા નથી એટલે પણ થોડું પરિચય. એટલે વી આર ટોકિંગ about this knowledge. And knowledge is that which never results into any of the duality that life is subject to. You follow or no? Is it true? I don't know. You don't know? No, what I said. Knowledge. And what knowledge? That knowledge which is never subject to any effect from the dual forces of life. Any effect. Right? That is true. And life is nothing but a stock of situations for the whole ongoing lifelong process, day in, day out, in sleep while being awake. Total stock of situations which are the functions of duality, one opposite the other. Right or no? And this is without doubt that you understand regarding the life and life knowledge and life living knowledge and the knowledge that is not subject to the dual effects of the life knowledge. Do you understand? So here knowledge word is coming. And that is how it relates to the real aspect of knowledge. Knowledge word, very word. But this is not known to the world. This is not known to the world. You may ask, how do you say that?
world is so vast and not known. How can it be known? How can it be known? Anybody at a layman point or ordinary point, if we talk in his language, then he will reply, oh, how is it possible? Right? Anybody will reply, that is impossible. How come one can be in life like that? At the most, in the balancing act, one may appear to be little balanced, but he cannot be free from the effects of the dual forces. And there, being free from such duality, that cannot be from nothing. It has to be based on the basis of something that is within, and that is called knowledge. It is called right knowledge. Right in the sense real knowledge. When we say word right, right is opposite of wrong. So again, two opposites. But real, it has no opposite. Do you follow? And that is what we talk about, knowledge. And life living knowledge is relative knowledge. Relative knowledge. સમજાયું ને? એટલે રિલેટિવ નોલેજ અને રિયલ નોલેજ આ બે. અને નોલેજના બે ટાઈપ્સ છે એવું નથી. Knowledge is one only. But that knowledge is not known. And as it is not known, therefore what is known is called and comes to be known as a knowledge all over the world. For everybody, it may be India or any part of the world. I say whole of India. I say whole of India. There cannot be anyone. But this knowledge that relates to life aspects as well as spiritual aspects, that is everywhere there. You follow? Life aspects as well as spiritual aspects. Spiritual dharma, that is everywhere, all over the world. And likewise in India also. But that type of knowledge that is prevalent in the world, dharma, religion and religious following and spiritual living according to religious following, it is not based on real knowledge. It is based on scriptural knowledge as passed down from generations and generations and eons, that too. From eons, generation wise, that was this one. And it gets subject to the effect of the time forces. Do you follow? No. Time forces. Time has great effect. Can I? Yeah, it's subject to the time. Good times, bad times. Is always that. Time by itself is never changing. But time in relative sense and real sense is totally different. But time as real, that nobody can accept in the world, because there is no knowledge about this in the world today. Though there is thinking and relative oriented knowledge is there in the world, but it is scriptural basis. What basis? Scriptural basis is the basis, that is the result of the continuity. That's all. And it gets affected by the time forces, under the time forces, because time, very nature of the time
on the relative side as relative time, because on the real side it has certain trait, therefore because of that trait on relative side, time as understood relatively as time is always changing situations. Because on real side, time's trait is to change, effect changes, to effect changes in the circumstances. Do you understand? Difficult पड़े छे. To effect change, and it is not effect. That effecting aspect is not out of doing, but it is the very trait of the real time. Do you understand? Very trait. Very trait એટલે સમજાય ને એટલે perpetual quality. That is time. That is real side. But that is not known. Einstein to an extent went towards that, but it was on the relative side. And out of that whole theory of relativity as known to the present day science and world is the result. And that too not a complete theory, not at all. Complete theory of relativity, if we call it as 100% as complete state, Einstein's theory of relativity is hardly 10% of that. Doctor, do you follow? Hardly 10%. And that is of this millennium, and the scientist that is held in esteem by everybody. This is how it is, time aspect. That scriptural knowledge basis that comes under the effect of time goes on getting stale. You see? So it has a shelf life. What? Shelf life. You doctors, you understand very well shelf life when you prescribe medicine. Or no? Everybody should understand. તો એ રસોડામાં બધું લાવે કેમનું ફૂડ બધા એક્સપાયરી ડેટ જોઈને જ લાવે નહીં. So that expiry aspect relates to everything, even this relative knowledge also. That is how. Now that does not mean that knowledge is not there in the scriptures. It is there, but it is subjected to such an extent on account of the time aspect that today whatever power was there is not there. Mere words are left. Do you understand? Mere words, WORDS. Isn't it just what you get out of it though? Huh? If you study the scriptures and you just read the words, if you just read the words, then what you interpret and what you get out of it, isn't that? No. It is not. It is an indirect approach. Reading and to get out of is an indirect approach. No, it's through practice of what they say. No. Fact is that is perpetual. Perpetuality cannot come in books, never. It has to be live. It is not the function of word WORD. Though that factuality in a live Gnani gets, and everybody benefits, world benefits through his expression. But that expression is not the state factuality that is within a Gnani. Therefore, factuality cannot come in the books. Do you understand? It is always within the Gnani. Gnani means a self-realized state that is manifested, enlightened state manifested. That is how real knowledge
manifestation in a manifested state of a body, live body, that acquires total importance. It's a rare thing. Rare in the sense, though it is the basic right of every living individual, yet it is rare. Why? You tell me why. Seems very elitist. Why Huh? doesn't everybody deserve it? No question of deserving. It is right, but it is not. It can never be found. Why? That is exactly I want to ask you, and you let us develop. Well, there's the scriptures, and you need somebody to make it, give it life. That is world living. Yes. And this is what I tell you. Yes, you said that whatever the scriptures. તારા ગામમાં આવ્યા મને યાદ નથી કર્યા હા સુરેશ યાદ નથી કર્યા બેબી ના આવી સચ્ચી દાદા બેબી आई नहीं અરે આ તો અરે આ યાર હું તો પેલી આ તો આ સમજે હું આપણે અહીંયા રહે છે તે કઈ નૈના નહીં પેલી બીજી દીપ્તિ હા દૂરથી એવું મોડું લાગ્યું મને અચ્છા હા હા અચ્છા દીપ્તિબેન આ વખત મળી જ નથી ને એ તો તમે ઓળખો ને એમને તો શું એમના હસબન્ડનું નામ હિતેશ એટલે એનો મિનિંગ એવો નથી કે ઇટ્સ એક્સક્લુઝિવનેસ સ્ટેટ એવો મિનિંગ નથી એક્સક્લુઝિવનેસ ધ મિનિંગ one understands such a state as an authoritative state, and those who are, because of the past karmas or something or certain situations, are always little afraiding type, fear type that is within, but nobody would express. They can no, I ask them, but they are not accepting even a guru as an authority. There are people, it happens. Even in gurus also it is like that. Gurus like that. Even thinkers, philosophers also is like that. Because that philosopher, that thinker also has passed through all these stages and he reached there. But because he has reached there of his own, people take him as in such a high elated person in spiritual aspects, and therefore they come and gather before him and listen and read and all that. Yeah. Why this is rare and without parallel? You follow? Without? Do you understand? Do you understand? Yeah. Or no? I understand. And when you say without parallel, immediately question is how do you say that? That is what you want to say. Yeah. Exactly. That's what I'm saying. It So seems very look here. Why? Yeah. Because such a state can only be, it can be for anybody. Everybody has full right, but it can only be when one is the lowest of the low. And the state is highest of the high. So two together at a time, when such qualities are present in a living body, that state is that. That is Dada Bhagwan. Smallest, low means small, I say. અને લઘુત્તમ આપણે શબ્દ વાપર્યો છે તમે સમજાય છે ગુજરાતીમાં અને પેલામાં હાઈએસ્ટ ઓફ ધી આઈમાં ગુરુત્તમ. God also know above him. He is above God. હવે for world it is very difficult. World that is subject and always under the influence of such world knowledge is extremely difficult. Whole of India, I say, without exception, and it becomes difficult to, right? Why? Just seems very exclusive. It just
then all the other people that have been giving out their knowledge doesn't seem. No, it is here by telling you this, by what we are telling you, it does not indicate anywhere, just mind you, that we are discriminating here or there. Never. It sounds like it though. Which way? Well, you said that only those people that know Only no, those also no. I say one only. one only. Those With no parallel. with no parallel. How can you say that? I don't say that. But this is the rare condition. And this condition, when it is met, then anybody can be there. Everybody is right. And if suppose, according to you, for instance, there are 5 of them, then if that stature is there and 5 of them, there also there is an order that, oh, he is our. And all the 5 though, but they follow him. That is this. Do you understand? But no conflict, because all of have gone to this certain stature. That is not possible in this Kali age, in this world. It was possible in the times of Dwapar Yuga. આપણે ત્યાં યુગ eons છે ને, Dwapar Yuga, where last time Lord Mahaviru was there. After that, finished. Why? What is the reason? Cause. Because time effect. What time effect? Time effect means very living body, it is subject to time only. Is it not so? Yeah. And time by itself is not so, but very body that is subject to such a time, and these time aspects are natural. They are eons, cycles, they are always repeating. But it is not of its own that they are repeating, but it is the naturality of the whole nature, part of the whole nature. And according to that, whatever bodies have to pass through those phases, particularly humans. Do you understand? Not to say creatures or other, but particularly. It relates to everything, all living. That is always under subject to that, because the very body and very life and living is subject to time. And why subject to that? Because the karmas are like that. So it is, basis is karmas. હવે સમજાયું તને? Basis is punya and pap, two operating forces. Basis, very basis. And those are interplay and interaction. According to that, one gets born in that particular sector. Time does not make it born there, but because of our own state, we get slipped here. You were there in the time of Lord Krishna, in Lord Rama, everywhere. How did I get over here? You'd think I'd move forward. Why did I come back? Huh? I was living in such a good time. But that Darwin did not know. And you also don't accept ancestors as ancestors. Oh, my great ancestors like that, you don't go. If you go to zoo, you won't rather deal with them as ancestors, would you? In zoo, you understand? Yeah, I understand. Which ancestors? Talking about the apes. But you don't, oh, great ancestors, you don't like that. Why? You believe in science, you have read the science? Anthropology, you have read? બોલને, because he did not know કે માણસમાંથી એ થાય છે, એમાંથી માણસ નથી, માણસમાંથી એ થાય છે. Do you understand? Yes. That is a result of from human beings. That is how it is. But according to times and karma stock, situations differ. Present day situations are such as we see human life, creature life, vegetation life, and all that in our central plane of the whole vast universe where human life and creature life is there. એ બધા ચેન્જીસ તો છે જ, ઇવન ક્રીચર્સ, એનિમલ્સ એવરીવેર. એન્ડ આ મહાવીર ભગવાનના વખતમાં the stature was bigger, everything. All these things, including human beings. Human beings were at least
commonly they were 6 footers. Commonly I say. આજે છોકરાઓ મોટા થઈ જાય છે પેરેન્ટ્સ કરતાં, દેટ ઇઝ ટ્રુ, પણ બધા લાગે છે તો અહીંયા આગળ, પણ ઇન્ડિયામાં તો કોઈ નથી. બોલે પેરેન્ટ્સ કરતાં ઊંચા થઈ ટોલ હોય છે નહીં? એવું કેવી રીતે? હાવ ડૉક્ટરને પૂછજો ને, પૂછી દો ને. તું આવું કેમ પૂછતી નથી તારે? Why they grow? હા. They eat a lot. અને કોની દીકરી ખબર છે અને કોના દીકરા? थोड़ा जय हो गया मंगूबेन क्या ગુંજ્યા સુશીબેન બોલે ખબર પડી લે દેખ કેમ નો. And I asked doctor a question, just like that, like, કે આ વર્લ્ડમાં adjust is the greatest word, and adjust and adjustment are તો relative or real, both side, it is a great word. You see, great word, because very word adjust and adjustment is a panacea of all ills in life. Is it so? Panacea. It may be, one may not have knowledge, forget it, but in relative life also, if intellectually also it is possible for one, according to the quality of intellect that one has in stock, if that is there, is great. And it is extremely difficult to find in this world one person who can understand this word adjust. That is why I told to Sanjay, how? By adjust and adjustment I mean that word has to be in such a way that in the life, during the whole life process, one would not face a single conflict in the conflicting situations all around him. One would face, but one would not experience. That was my statement to her. You see, it's extremely difficult. As how is it possible? There can be some people. What do you mean some? When we say none, તો કે નહીં નહીં કેમ આવ્યો? પછી એને વિચાર આવ્યો કે તું કે કોણ તને કોણ લાગે છે? તો કે માય ડેડ. I had to accept him. સમજે? કારણ કે મંગુભાઈ છે ને એ બધા બ્રધર્સમાં બધામાં બહુ એ છે, વેરી ગુડ નેચર. એટલે આઈ ટોલ્ડ ધેમ, એટલે ટોટલ એડજસ્ટિંગ. દેટ ઇઝ હાઉ ઇઝ કોલ્ડ દાજી ને. દાજી ઇઝ અ વેરી હાઈલી રિસ્પેક્ટેબલ વર્ડ. બધા માટે નહીં કહેવાય. એને કહ્યું પણ ઇવન ધેન આ તો હાઉ આપણે અન્ડરસ્ટેન્ડ કરવા માટે એડજસ્ટ એન્ડ એડજસ્ટમેન્ટ શું છે. બરાબર, બેસે વાંધો નથી સરકાર. અચ્છા, પાણી મૂકી રાખ્યું છે. એટલે નોલેજની જે વાત કરતા હતા ને આપણે, તે નોલેજ બહુ. હવે તમે લોકો યુ ગો ઓન આસ્કિંગ વોટ યુ વોન્ટ ટુ નો. દેટ ઇઝ ધ બેસ્ટ વે ફોર સત્સંગ. કારણ કે વેન યુ આસ્ક યુ આર ઓન એ સર્ટન સ્ટેટ એન્ડ ધ ક્વેશ્ચન કમ્સ, અને હું કહું તો તમને મજા આવે જરા. શું મારો તો ફ્લો એવો છે કે with total pacification, it is Pacific Ocean like. કેટલું નહીં, how much? કરતું જશે. And that is, હું કશું નહીં કાઢતો. I don't say anything. I don't speak at all. Not a word, huh? Not a word. I am never there. એ રેરિટી ત્યાં છે. તો સમજાય છે? રેરિટી ત્યાં છે. એટલે પૂછો. આવી ગયા ઠાકોરભાઈ, આવી ગયા સચ્ચિદાનંદ. વી આર નિયરર યુ. સુગરલેન્ડ જો ફર્સ્ટ ટાઈમ સુગરલેન્ડમાં સત્સંગ થાય છે. આઈ ડોન્ટ થિંક સુગરમાં રાખ્યો છે આપણે, કોઈ વખત નથી રખાયો નહીં.
પ્રવીણાબેનની ત્યાં બધી આ પ્રવીણાબેન મેં ત્યાં સત્સંગ રાખ્યા હતા. એ તો મળવા ગયેલા રેગ્યુલર સત્સંગ હતો. બાબુભાઈ પ્રમાણે બાબુભાઈને ખબર છે આવશે તો બાબુભાઈને કહ્યું છે આ છે દીપ્તિબેનને ફોન કરો ને આવવું હોય તો એને હોય તો નહીં તો કશું નહીં. પછી વ્યવસ્થિત છે એ નેચરલ લિવિંગ બધું થઈ જાય એનો ટ્રેટ નેચરલ લિવિંગ સમજાયું ને તારામાં તું એવી સરસ છે આ મંગુભાઈ જેવા બધા ગુડ. હજુ ગૌતમ ડોલર્સ ઓકે હે ડોલર્સમાં નથી એ તને વાલો છે એટલે યુ લાઈક હિમ મચ એટલે No, it's just getting it. But he doesn't care. I know that. But at લાઈફ છે ને એની અત્યારે તો એના યર્સ છે ને હા It's fun for him. હે It's fun. ફન દેટ ઇઝ ટ્રુ બટ હી લવ્સ ઇટ રાઈટ છે પણ બહુ જબરો છે એટલે મેં આઈ હેવ ઓલવેઝ બ્લેસ્ડ હિમ અને પપ્પા મમ્મીને કહું કે એને કરવા દો વાંધો નહીં લેટ હિમ ગો ફોરવર્ડ. He's very good at adjustment. બહુ જબરો છે એમનો હા ગૌતમ એમનો મંગુભાઈનો દીકરો એમનો બ્રધર બહુ ઘણું ભણેલો છે પણ એને અત્યારે 2 લાખનો પગાર મળે તેને ઓછો લાગે. વોટ ઇઝ ધીસ આઈ એમ નોટ વર્થ ધીસ એ આ ટાઈપનો છે ખરેખર. હું તો જોયેલું પાસ થયેલો તારનો કહું તે વખતે જ 1.5 લાખ 1.5 લાખ લાવતો હતો 5-6-7 વર્ષ આગળ જાય છે પછી પાછો ભણ્યો એટલે જે કહે છે 350 બાજુ લાવેલો છે. લાવે છે બહુ છે કારણ કે એને એવું નહીં કે હું આટલું બધા લાવ્યો છું એવું નથી રહેતું એને પાછું એ જોવા જેવી મજા છે જરાય નથી રહેતું એટલે હું એને બ્લેસિંગ આપું ને આ લોકો કે આમ કરવા દો વાંધો નહીં પણ લગ્ન ક્યારે કરશે થશે ટાઈમ આવશે રવા દો વખત ટાઈમ વિલ કમ નહીં હનુમાન છે ત્યાર થશે. Now you have to say it is huh? I did. No efforts રાખજો ને થઈ જશે પણ પપ્પા મમ્મી નહીં તારે નો એલ્ડર્સ એક્સેપ્ટ યુ. હા એ તો છે ને પેરેન્ટ્સને તો થાય ને કે હવે આટલું અને બધા પૂછપૂછ કરે ને આવો આ તો સક્સેસફુલ છોકરો હોય કોને ના બધા એને થાય. એ તો છોકરીઓના મા બાપને ચિંતા છોકરાઓને થોડું એ છે કંઈ હા આવવાની છે ને આવી નથી કે એમાં ફેર ને દાદા હવે એ તો બરોબર છે આપણા સમાજનું આ બહુ સારું લક્ષણ. આપણે ડિસ્ક્રિમિનેશનની વાત નથી પરંતુ આ સ્ટેટમાં વાય ઇટ ઇઝ નોટ સો ઇટ ઇઝ ઓનલી વન સિંગ્યુલર ફેક્ટર કે આ કલિયુગનું એ ટ્રેડ છે આખું કે ઇન ધીસ ટાઈમ્સ લાઈફ ઓલ અરાઉન્ડ એવરીવેર cannot be found without exception, without competition in any field. આ સમજાય તને આના પર તને ખબર પડશે તને. Competition makes you good. દેટ્સ ડિફરન્ટ પોઈન્ટ. એને પૂછ્યું ને મને ડૉક્ટર કે કોઈ પણ હોઈ શકે આવા સ્ટેટ તો મેં કહું આ ટાઈમનું ટ્રેડ શું છે આ કલિયુગનું કે આખા વર્લ્ડ સિચ્યુએશન જ એવું છે ઓલ એવરીવેર કે લાઈફ ઇન એની ફિલ્ડ ઓફ લાઈફ layers any field. It can be religious field, home living field, tyagi sannyasi field, a thinker, a philosopher. Philosophers are little less, but even there also. But real thinkers and philosophers is very rare to find in these times, because of the trait of the time, all around, everywhere. That you cannot find anybody not subject to competition in life of all sorts. It's where એટલે એને શું જવાબ આપ્યો કે competition can be helpful and progressive, but
ઇન સચ કલી એજ યુ ગ્રેડલી ફાઇન્ડ. તો અહીંયા અમેરિકા રહેલું જ છે ને એટલે હજુ ઇન્ડિયા રહેલી હોય તો ખ્યાલ આવે જ તને. ભારતમાં જવું તો ઇટ્સ ડિફિકલ્ટ. તમે બધા અહીંયા ઇન્ફ્લુઅન્સમાં રહ્યા છો ને એટલે લાગે એવું, પણ આ અમેરિકા તો એવો કન્ટ્રી છે કે અહીંની જે કોમ્પિટિશન છે ને એ લાઈફ સસ્ટેનિંગ મજા માટે બરાબર છે, અને તેમાં ટક્યો તો ઓલિમ્પિકમાં કેટલા જીતે છે ત્યાર પછી બધા જીતે કંઈ વેરી રેર. મોટા ભાગના તો બધા આમ જ હોય. It's not winning, it's how you play it. હે It's not winning, it's how you play the game. નો ક્વેશ્ચન ઓફ પ્લેઇંગ ગેમ, દેટ ઇઝ ટ્રુ. વિનિંગ ના વિનિંગ જોવાનું નથી, પણ કોઈનો એટીટ્યુડ શું છે. That's વેન યુ પ્લે ધ ગેમ, વોટ ઇઝ ધ ઇન્ટેન્ટ બિહાઇન્ડ ધ ગેમ? right. ટુ વિન ઓનલી. No. કોઈ ટુ લૂઝ યુ મીન ટુ સે? No, to be good at what you do. Not to lose? No one plays without to lose? You don't play to lose, but you don't necessarily No, play to win. but is it a fact that nobody plays for losing? It's fact, no? Therefore, it's very difficult for anybody to come out of this competition, howsoever you may take it positively. Because playing the game is for winning only, it's not for losing. You give me one person on the world who will play to lose. Tell me. But the whole deal is that it's a nimit, Nimita. and as long as you're not attached to that nimit, it doesn't matter. Attached word opposite પાછો detached word છે. એટલે તું કહે છે કે detached હોય તો. It doesn't matter. It's on the relative side. It's just a tool to How do you say to live. how do you say relative side now? Because you know real what is that, that's all. But the world does not know that. The words are there. Words are the real relative. But nobody is aware of this thing. No. એ તો આ દાદા ભગવાને જે આખું સાયન્સ ખુલ્લું કર્યું છે, તારા બે વર્ડ મૂકે તારે એનું ઇમ્પોર્ટન્સ આવ્યું છે, નહીં તો આવે જ નહીં. Words are there, everything is there. Dictionary is complete. Language is complete, let me tell you, in the absence of knowledge. But not the belief. Not the belief. It is the belief most important. આના પર આખું જ ફલક્રમ છે આખા વર્લ્ડનું. આખા વર્લ્ડનું સમજાયું? આ વસ્તુ છે. Belief is the most basic aspect. જય સચ્ચિદાનંદ. અને એ બિલીફ છે ને, એ બિલીફના ઉપર એ ફલક્રમ છે, એના પર એ પિવોટલ પોઈન્ટ ઉપર આખી લાઈફ ને બધું ફર્યા કરે છે ગોળ ગોળ. પિવોટલ પોઈન્ટ ઉપર. અને એના કારણે one becomes same as what belief is. બિલીફનો પ્રકાર જ એવો છે. It's such a subtle function and spontaneous function that nobody can reach this subtlety at the subtlety stage. કોઈ દુઃખ પછી નહીં, એટલે કોઈ છૂટી પણ ના શકે. આ રેરિટી અહીંયા કઈ હવે તને સમજાય છે? વેરી ડિફિકલ્ટ. And that happens at the level of mind. In the whole body. For medicine science also, mind is known. And whole mind psychological sciences, medical science all just developed lot. They have gone up to brain, nerves and all that physical what they can reach materially. But even in medicine in this advanced stage also, they have not been able, I cannot say I have medicine fully, but it is from knowledge we can say that till today nobody has been successful to ever to reach to the pineal gland, that what you call the gland, pituitary gland. Pituitary pituitary, yes, nobody can reach that, right?
Why not? Do you touch that in surgery? They do. They do. તમે કર્યું છે? I haven't done it, but they do. ઇઝ ઇટ? નો બટ સર્જરીમાં ત્યાં નથી જતા. Jai. આ બ્રેન નર્વસ બ્રેનની સર્જરીમાં Jai. બહુ સેન્ટર છે આખું એ તો. અને કારણ કે આમાં જ્યારે આ મેઇન આખું જ્યારે શરીરમાં રોગ થાય છે અને જો આ સેન્ટર એટેક થયું ને તો ખલાસ શરીર થઈ ગયું. તો ડૉક્ટરના હાથમાં નથી રહેતું પછી તો. ઇટ બિકમ્સ એ કેસ ઓફ ન્યુરોલોજી ટ્રુ બટ વિધિન લિમિટ્સ. સેન્ટ્રલ મોટર ઇફેક્ટથી ખલાસ થઈ ગયો. આ બધા રોગો થાય છે ને એમાં ડૉક્ટર એટલું જોઈએ હેઝ ઇટ એફેક્ટેડ સેન્ટર નર્વસ સિસ્ટમ. દે કોલ ઇટ એઝ એ નર્વસ સિસ્ટમ સેન્ટર એ છે તો ત્યાં છે ગ્લાન્ડ ઉપર છે આખું. ઇવન દેન ઇટ ઇઝ ફિઝિકલ. મેડિકેશન સાયન્સ હેઝ ગોન ટુ દેટ બટ not to the level of mind. Oh. They do heart surgery, they have reached to heart, but the very location, physical location of mind that is in heart, how can they reach there? This gland, true, though it is so subtle, yet true. They reached. This mind. સો આ દ્વાપર યુગ હતો ને આપણો ત્યારે આપણે એના સાયન્ટિસ્ટ હતા તે વખતે પરંતુ એ સાયન્ટિસ્ટ કેવા હતા કે માઇન્ડના લેવલના હતા. કેવા? હા આપણે ત્યાં સાયકોલોજી સબ્જેક્ટ છે ગુજરાતીમાં એને માનસ શાસ્ત્ર કે માનસ એટલે રિલેટેડ ટુ માઇન્ડ. અમૃતભાઈ સાંભળો છો કે પણ એ માઇન્ડ શું કોઈ જાણતું જ નથી. Nobody knows that. બોલો આપણે ત્યાં દ્વાપર યુગમાં સાયન્ટિસ્ટ હતા. એટ ધ લેવલ ઓફ માઇન્ડ દે વર ધેર એન્ડ એટ ધેટ લેવલ એઝ સાયન્ટિસ્ટ on the relative field that is Bhautik Vignan, material science, but on a subtle plane, mild subtle plane, their science was operative in such scientists in such a way that they could make use of that science to fly. To fly. Not in mechanical planes. Not in mechanical planes, but through themselves as scientists, live scientists at that mind level, in the material, બધું આપણે ઉડી શકતા હતા. They could do that. So how can we do it now? Now? Yeah. Oh. Because India lost their chance. India had this scientist. Nobody else can have that. Because this science at such a mind level can be possible only in that portion of the world. Nowhere. Nowhere. Not very good for us. રામ બધા માહિર ભગવાન પછી હતા પણ લિમિટમાં હતા બધા. એટલે ઇન્ડિવિજ્યુઅલી ફ્રોમ હિયર જવું હોય તો એરમાં જઈ શકતા હતા. એ પણ બહુ ઓછું હતું, વેરી રેર. પણ એમાં not for the sake of going in the air from here to somewhere, some other place, but એ વિદ્યા કહેવાય છે. વિદ્યા એટલે નોલેજ. એવું હતું. એને આકાશગામીની એટલે સ્પેસ ટ્રાવેલ એવું હતું. વિદ્યા સમજાય? એ હનુમાન વોઝ અ સાયન્ટિસ્ટ, બટ ગ્રેટેસ્ટ સાયન્ટિસ્ટ ઇન ધી ટાઈમ ઓફ રામ. ભગવાન હતા ને ત્યારે હતો રાવણ હતો. એના પેરેલલ હજુ કોઈ નથી આવી શક્યું. અને ત્યાર પછી હતા લક્ષ્મણજી, પણ આ બધા થઈ ગયા. એમાં જો વધુ ફેમ અને એક્ઝેક્ટ થયો એ રાવણ હતા. અને તે વખતે રામ
ના સમયમાં એ વિદ્યાઓ બહુ વિકસેલી હતી. રામે પણ રાવણને રિસ્પેક્ટ આપ્યું હતું. ડુ યુ નો ધેટ? એન્ડ ટુડે હોલ ઇન્ડિયા insults Ravan to the extreme state. That you know? You don't know. I don't know that the ins. Because you live in United States. Doctor, you know that? I was. In India, I say. Okay. No, but you know that or not? To the extreme state they are disrespecting, which nobody will ever do. Because Kali age. Under the effect. And that is how, out of the disrespect, all the knowledge and such vidyas have gone out of India. That's all exported out. And nothing earned in return. Earning શાનું થયું તો કે પોવર્ટીનું. Look here. અને આ લોકો બધા મટીરિયલી બધા સુખી થઈ ગયા તેમ અર્નિંગ થઈ ગયું. છતાંય હજુ મારા નામ પકડીને બેસી રહ્યા છે આપણે. See the ignorance aspect, what a powerful effect it has got. Soul, though all powerful, yet such a all powerful in the sense that Shakti is a different word, you see, it is in its original sense. Yet soul is encased in the bodies. And that is how body, that is material, matter is even more powerful than soul. Do you follow? Matter, no? Soul is encased. That is how. समझाई नहीं? That is, matter is great power. And that power was known to our scientists in those times at such a subtle level. Do you understand? And in these times, in this millennium, because of Einstein, it went to this level of atoms and protons and molecules and further subtle aspects. Today they have gone to quarks or what they call? Quarks or whatever they say. But that is gross as compared to the science at mind level. That is how mind is this very subtle. And belief aspect is related there. That is how it is. Even a very great yogi, what in our land they call it Siddha yogi. Nobody can be Siddha here in human world. Nobody. And you see, look here, whole of India, how everywhere we find people in general living lives groping in the dark. Do you understand? What does it mean groping in the dark means? To grope? Without knowledge. Can't see what you do. Catch. Just as if to try to catch air. હવાને પકડીએ. એને ગુજરાતીમાં શું હવામાં બાચકા ભરે શું કહેશે? હવાના બાચકા ભરે. બાચકા ભરે ગ્રેબ કરે. That is the world position. Do we belittle anybody in this by saying so? તને શું લાગે છે? Does it disrespecting to anybody by in such statements? No. It is to understand science as a science. એના માટે વાત કરીએ છીએ. Science is a great word, but it is not understood in the present day material life and living. Because they do not even know that there is the types of sciences, basically two. One is material science that the whole world knows. You follow? And that too at a gross level. Though machines made computers and all these things at such a subtle level and biga ke su
બેટા કે બીગાબાઇટ મેગાબાઇટ ને પછી ગીગાબાઇટ ફર્ધર અપ વોટ ઇઝ ધેટ ડોક્ટર સ્ટુઅન the Russian chess player and this our chess player Anand from India, they played in Canada some 2-3 years back. This chess game was played, they were in the final, no? Ultimately Russia won and Anand was a very young, I think 20s, early. When they were playing on the computer, and moves were there, computer. The computer was designed. And that Russian chess champion lost 1 or 2 games, something. And then he won. Then he started a different way. Before the computer, he and computer. Yeah. And he was trying to win, but he could not. So in the initial stage he thought, oh, it's a brilliant computer. So he applied brilliance to the computer. You understand? Is it correct to apply brilliance to the computer? Bolo ne? I don't know. No. What do you say? Is it correct or not? The computer is only as smart as the person using it. Brilliancy. Tu ke? Yeah, I agree. It's the smartest Computers, person who made it. Or can one call computer as brilliant? Person can be called brilliant, but not the computer. What do you say? Sure? I don't want to fail you. No, he's talking about AI. Huh? Yeah. Yes, it can become. You can learn. Huh? A computer can learn too. Learn in what sense? It could make adjustments to make it more perfect by itself. Adjustments come from where? They have to be programmed. Oh, don't say the program, what do you put? What does it mean? Program comes from where? The person. Person owns what? Intellect. So that is a borrowed thing. How can you call it brilliant? But he did say that. So this champion, and chess champions are the very, very intricate. I mean, you know that chess game. And then next game, third game, oh, I was thinking it's brilliant, but now it is thinking also. Further he said that. વિચાર કરી શકે બીજ ફરતી એ બોલ્યો તો એને બહુ ગભરાઈ ગયો. This is how. To that subtlety આપણે ગયા છીએ અહીં આગળ, but there is also gross. બોલો તો સાયન્સ કેવી રીતે સમજાય? સાયન્સ વર્ડ જ કેમ પકડાશે? આ તો આપણી પાસે જ્ઞાન છે ને એટલે વાત કરીએ છીએ. આ બીજાને કોઈને કામે ના લાગે. પણ જે બહાર ઓપન માઇન્ડ હોય ને એને તક વાત કરી શકાય. ઓપન માઇન્ડ વાળા કેટલા હોય in these times? What do you think? Few. Few means countable few or few, when we say few countable જ હોય ને એટલે finger countable કે કેમ હશે છે? બોલ ને મજા કરીએ છીએ આપણે તો કે એટલે વેરી ફ્યુ રેર હોય ને, વેરી રેર હોય. It's a real situation is very clear in these times. Open mind હોવું અને ઓપન માઇન્ડ હોય ને તે ખરો સાયન્ટિસ્ટ કહેવાય. હવે વર્લ્ડના સાયન્સના લેંગ્વેજમાં આપણે એને સાયન્સ બધું ના કશું ના સમજતો હોય, પણ એની લાઈફ એવી હોય ને એવી સાયન્ટિફિક લાઈફ હોય. he may not be knowing a word, પણ કશું ના હોય, એજ્યુકેટેડ ના છે પણ હોઈ શકે. એ નેચરાલિટી છે, એ એમ નથી આવતું. ઇટ્સ carry over credit side of the past lives, so many lives together. આ વખતમાં આવે નહીં તો ઓપન કોઈ રહી શકે નહીં, ડિફિકલ્ટ છે. સાયન્સ હવે સાયન્ટિસ્ટ હોય ને એ પણ ઓપન માઇન્ડ વાળો હોય તો આઇન્સ્ટીન વોઝ ઓપન માઇન્ડ. હવે એને આટલું ખોર્યું કર્યું સાયન્સ પણ ઓપન માઇન્ડ વાળો હતો, કારણ કે ઇન ધી એન્ડ હી એક્સેપ્ટેડ
his limit and that he has exceeded the limits of God. God is ultimate. એમ આટલું એને ઓપન માઇન્ડ વાળો હતો ત્યારે આટલું એને કહ્યું અને કહ્યું એટલે વર્લ્ડને નહીં ગમ્યું. બિકોઝ વર્લ્ડને તો શું જોઈએ છે કે અમારું સાયન્સ તો કેવું કે અમારા હાથમાં આવે અને એમાંથી કામ કાઢી લઈએ, રાઈટ ને? અને સાયન્સ યુઝમાં તો જ કામ લાગે, નહીં તો નહીં લાગે ને. તો યુઝ કેવો હોવો જોઈએ? ડિસ્ટ્રક્ટિવ કે કન્સ્ટ્રક્ટિવ? I don't say that, but it can be both ways. Sure? So that is how Einstein repented. Why? His atoms were used. Lot of, but what can he do? Helpless fellow. It reaches in the hands where it should not reach, and this is the very trait of this time. Very trait. However safe and secure one may try to become, nobody can be safe and secure. Do you understand? America, in the world, however safe and secure they may understand themselves, they have got maximum fear within. That you know? You don't know? You know? Maximum fear. Huh? Sometimes. Sometimes. Yeah. Because politicians, they do not fear, but even with power and all this everything, what actions they do is out of fear or out of no fear? What do you think? Mostly out of fear. Mostly. I say 100%. And whatever it can be believed that there is no, some is there where there is no fear. No. It's a pseudo sort of inside protection, pseudo protection. One has to, right? Albright will say, our hands are long, you have broken, rather attacked our sheep. આફ્રિકામાં કર્યું હતું ને, અને ખોરી કરીશું. બોલે ખરા, આમ સ્ટ્રોંગલી બોલે. હું કશું થાય નહીં એમનાથી. ડિફિકલ્ટ છે. બોલવું તો એવું જ પડે ને, નહીં તો લોકોને મોર એ થઈ જાય. આ વર્લ્ડ છે આખું. ધીસ ઇઝ વર્લ્ડ. સાયન્સ તો બહુ જુદો શબ્દ છે. સાયન્સ ક્યારે કહેવાય કે when things are as they are, then and then it can be called a science, not otherwise. When things are as they are and as such understood, समझे? Then and then it becomes a scientific approach. And in such a scientific approach, life is understood as a science is to some extent. How સમજાયું? Otherwise not. એટલે સાયન્સ બે ટાઈપના, એક મટીરિયલ સાયન્સ અને બીજું ઇનર સાયન્સ. મટીરિયલ સાયન્સ ઇઝ આઉટર સાયન્સ. It is outer science. Now, intellect is also outer fact. It is outer field. Though a body, as understood body with 5 senses and this activity, physical activity, that we call it outer function, but basically body with all inside within mechanism is fully outer field. Outer field છે? અમૃતભાઈ આઉટર ફિલ્ડ છે? હોમ ફિલ્ડ છે કે આઉટર? હોમ નહીં ને? એટલે આઉટર ફિલ્ડમાં because there is soul within present, everybody's effort is to have the home run. You understand? Doctor, right or no? Home run ક્યાં કરે છે? તે તો જાણે ને, તો મજા પડી જાય છે ને લોકોને. Everybody. Why? Because soul is present there. Soul.
So very soul is the science. But to tell the world it is difficult because soul is not, how can it be understood soul? કોઈ સમજી શકે? ત્યાં કેમ ના પાડે તું? હા રાઈટ છે, કરેક્ટ છે, ડિફિકલ્ટ. By word you can describe this way, that way, but what soul? Sugar, peace, you can describe in various ways, but what does it mean being sugar as sweet sugar? A description cannot make the taste of sweetness in you, can it? But the very tasting will make you feel as to what the sweetness of a sugar is, and that very tasting is experiencing the sweetness taste. ડૉક્ટર ખ્યાલ આવ્યો ને તમને? હા, એટલે એક્સપિરિયન્સ ઇઝ ધ બેઝ. એ તો બહુ રેર છે, વેરી રેર. એ બહુ એ દાદા ભગવાન આપણે બહુ સમજવા જેવા છે. લાઈફ ઇઝ ટુ ઇમ્પોર્ટન્ટ. એટલે થોડો દિવસમાં કે વીક કે વચમાં ટાઈમ મળે ને તો અડધો કલાકમાં કરી દેજો શેમાં. બીજું કામ તો ચાલ્યા જ કરશે, એ કોઈ સ્ટોપ નથી થવાનું, પણ લાઈફમાં કાઢવા જેવો ટાઈમ છે. લાગે છે તને? લાઈફ ઇઝ વર્થ ધેટ. નોટ ટુ સે કે આ બીજી બધા લિવિંગ માટે લાઈફ વર્થ નથી. એ તો આપણે બોલીએ કે ના બોલીએ છતાં એ એનું પોતાનો એકાઉન્ટેબિલિટી લઈ જ લેશે અધર ફંક્શન્સ ઓફ લાઈફ. ઇઝ બાઉન્ડ ટુ, કે નહીં? ખરું કે નહીં? સ્લીપ તમે ચાહો કે ના ચાહો એની એકાઉન્ટેબિલિટી લેશે કે નહીં લે? અને ના લે તો શું દશા થાય? ડૉક્ટર્સ આર એવર રેડી ટુ હેલ્પ અસ આઉટ. નહીં? અમેરિકા બહુ ચાલે છે. મિલી આવી છે કોલેજ બહાર ગઈ આવે તો આવું છે બધું. સાયન્સ, ઇનર સાયન્સ એન્ડ આઉટર મટીરિયલ સાયન્સ. એટલે ઇનર સાયન્સને આ લોકો શું સ્પિરિચ્યુઅલ શબ્દ વાપરે ને એ બધું કહે, પણ સોલને લાગુ પડે છે. તો વેરી સોલ ઇઝ ધ સાયન્સ. અને વેરી સોલ being as a science, and that too perpetual and absolute and all time, not subject to any change, the same all the time, though caged in bodies in various forms. The body that is subject to various changes according to life form, from one sense to all five senses, to creatures, human, angelic forms, hellish forms, whatever. But the soul is the same everywhere, individually within every body, independently, yet of the same quality. Of the same quality. Do you follow? Of the same quality. When we say same quality, immediately તમને ક્વેશ્ચન શું થાય કે સેમ ક્વોલિટીનું હોય તો અહીંયા ગોલ્ડના 50 પીસીસ પડ્યા હોય તો દરેક જુદા છે, પણ ગોલ્ડની ક્વોલિટી એક છે, એટલે આપણે બધું ભેગું કરીએ તો ઓગાડીએ તો ઓગળી જાય તો એક લંપ થઈ જાય. એવું આ સોલ કેમ નથી થતું કે છે? એવો ક્વેશ્ચન થાય ને? થાય કે નહીં? આખા ઇન્ડિયામાં આ ક્વેશ્ચન છે, હોલ ઇન્ડિયા વિધાઉટ એક્સેપ્શન. અને કહેશું કે આપણે એ છીએ આપણે એ છીએ એટલે વી આર પાર્ટ ઓફ દેટ, એવું કહીએ. હવે એ પાર્ટ આખા ઇન્ડિયામાં એવરીબડી વિધાઉટ એક્સેપ્શન બધું આ સમજ છે. એટલે મેં તમને પેલી આગળ વાત કરી હતી કે એમાં કંઈ ફરક નથી પડતો. હિન્દુ કહીએ ને ગમે તેટલું કરીએ તો ક્રિશ્ચન એ તો એ કે આ કે બધું સરખું, પણ એમાં ફરક કેટલો કે આપણા ઇન્ડિયામાં આપણે પુનર્જન્મમાં માનીએ છીએ આટલો ફરક પડી ગયો, એટલે બિલીફના લેવલે ફરક પડી ગયો. દેટ્સ ડિફરન્સ, દેટ્સ ઓલ, અધરવાઇઝ નો ડિફરન્સ. બિલીફના લેવલે જૈન કહે છે ને, જૈન અને વૈષ્ણવ કે હિન્દુ કે આ બંને બિલીફ લેવલે જૈનના લેવલે બિલીફમાં છે,
હિન્દુના લેવલના બિલીફમાં છે, પણ બંનેની બિલીફના લેવલ તો એક જ છે, એમાં કંઈ ફરક નથી પડતો. જૈનોનું બિલીફ લેવલ થોડું હાયર કહેવાય, એટલું જ હાયર કહેવાય, પણ હિન્દુમાં પણ એ બિલીફ લેવલ એની થોડીક નજીક ક્લોઝ આવે. ક્યારે? કે એ આત્માને એટલે કે ભગવાનને કર્તા સ્વરૂપે ના માને, પરંતુ એક એબ્સોલ્યુટ પાવર સ્વરૂપે માને કે પાવરના આપણે પાર્ટ છીએ એવું માને. પાછા ડુ યુ ફોલો નાઉ? ટુ ધેટ એક્સટેન્ટ દેટ કો. જ્યારે અહીંયા શું કે ના એવું નથી, ઇન્ડિવિજ્યુઅલી બધા જ સોલ આપણે ઇન્ડિપેન્ડન્ટ છીએ અને ઇન્ડિપેન્ડન્ટલી આપણી એબ્સોલ્યુટનેસ આપણે એક્સપિરિયન્સ કરી શકીએ છીએ. કઈ એબ્સોલ્યુટનેસ? કે એબ્સોલ્યુટનેસ ઓફ ધ ઇનફાઇનાઇટ બ્લીસ. શું કહ્યું? ઇનફાઇનાઇટ બ્લીસ, સુખ આપણે કહીએ છીએ ને, અનંત સુખ. દેટ ઇઝ ધ અલ્ટિમેટ એક્સપિરિયન્સ. અને એ ત્યારે જ થાય કે આ જે બોડી કવર છે એ બોડી કવરથી ટોટલી છેલ્લું ફાઇનલી થઈ અંદર એબ્સોલ્યુટ એક્સપિરિયન્સ થઈ જાય, અને ફાઇનલ બોડી કવર એ લાઈફ સ્પાન પૂરો થતાં જ એ એબ્સોલ્યુટ સ્ટેટ, આખું સોલ સ્ટેટ ઇન સચ એ સ્ટેટ, એ આખું એ બધું યુનિવર્સ વેર there is no matter at all, only space. There is no motion, there is no inertia, there is no time, and there is no matter. That's all. Only space is there, and in this space individually opened out that infinite blissful state, individual aspects of in that particular body, that form, it is there. Formless forms. શું કહ્યું? Formless form. Do you understand by that? How? In there. એટલે જે કન્ટેનર કન્ટેન્ટ જે લાસ્ટ બોડી ફોર્મવાળું હતું, એ લાસ્ટ બોડીના ફોર્મના શેપવાળું જ એ આખું જે આત્માનું સ્વરૂપ છે, એ બાય આત્મા આમ ફોર્મલેસ છે, પરંતુ બોડીમાં એ શેપનું એટલો એ આખું એક્ઝેક્ટલી ટોટલ બ્લિસફુલ સ્ટેટમાં આખું ત્યાં આગળ પોઝિશન પરપેચ્યુઅલી થઈ જાય છે. અલ્ટિમેટ, દેટ ઇઝ ધી ફાઇનલ ગોલ. એટલે 5 મંત્રો બોલાવીએ છીએ ને, નમો સિદ્ધાણમ, એ એમને લાગુ પડે છે. સિદ્ધાણમ એટલે સિદ્ધ ગતિ, સિદ્ધ સ્થિતિ, સિદ્ધ સ્ટેટ ઓફ બિઈંગ. સમજ્યું? સિદ્ધ એને કહેવાય. ત્યારે આપણે લોકો સિદ્ધ શબ્દ કોમન યુઝ કર્યો ઇન્ડિયામાં, કે સિદ્ધ યોગી થયા છે લોકો. ઇટ્સ ઇમ્પોસિબલ. પણ રિલેટિવમાં ઇટ ઇઝ અલાઉડ, નોટ દેટ ઇઝ રોંગ. ઇન રિલેટિવ વર્લ્ડ ઇટ ઇઝ ધી ઇન ધ લેંગ્વેજ of light that is dark, knowledge that is of dark light. શું કહ્યું? એવું નહીં કહ્યું. Why you are laughing? Light can be in its original form as well as in dark form also. Knowledge rather. હા લઈએ, લોહી કરો. એટલે થોડું ક્વેશ્ચન કરો તમે, પછી તૈયારી કરો અને એક પદ બોલાવો. ચલો આજે ડૉક્ટર છેલ્લે જતાં આપણે મળ્યા, સારું થયું. કેલિફોર્નિયા જ મળશું ઇન સપ્ટેમ્બર. આઈ એમ ધર હોલ મંથ એટલે આવશું પાછા. બોલાવીશ કે નહીં? હવે તો પછી એમને દવા લેવી પડે. લુક હિયર, હવે આપણે ત્યાં કન્સેપ્ટ કેવો છે કે જ્ઞાની એટલે કેવા કે બધું જ કંઈ કરી શકે, કેન ડુ એનીથિંગ. આ કન્સેપ્ટ છે એક જાતનો. અને બીજું કે જ્ઞાની તો કેવા હોય કે આમ જોતા આપણે ખુશ થઈ જઈએ, કેવું આમ ફૂલ શરીર હોય ભરેલું, નહીં ખુશ થઈ જઈએ બસ. સી આ ડાર્ક લાઇટની મજા. એન્ડ દેટ ઇઝ એવરીવેર આ જ છે. સમજાય છે? એને કહી શકે ઇટ હેઝ નો રિલેશન ટુ ધીસ એટ ઓલ. ઓન ધી કોન્ટ્રરી, કોઈ પણ સિચ્યુએશન હોય ને, તે બોડી આસ્પેક્ટની, બોડી એક્ટિવિટીની, બોડી ફંક્શનની ગમે તેવી સિચ્યુએશન હોય, ફ્રોમ આઉટસાઇડ ઓર ફ્રોમ વિધિન, કોઈ પણ સિચ્યુએશન હોય,
એમાં એ હોતા જ નથી. એઝ એન એક્સપિરિયન્સ સ્ટેટ, પેલું એક્સપિરિયન્સ સુગરનો ક્યુબનું કહ્યું ને એ અનુભવ આખો, એટલે પેલી રેરિટી છે, રેરિટી છે. એટલે સમજ્યું? પણ ગોલ તો છે જ આપણો, ગોલ તો હોય જ વિથ એવરીબડી ગોલ. પણ એ ગોલ એઝ એ ગોલ રિયલાઇઝ કર્યો હોય અને એ આપણો અલ્ટિમેટ ગોલ હોય તો એ રિયલાઇઝ કરેલી બિગિનિંગ થઈ એ ગોલની, that is very important. Unless there is beginning of the goal, goal can never be achieved as goal. કે નહીં? બહુ ઇમ્પોર્ટન્ટ છે એ રિયલાઇઝેશન થાય ને, સેલ્ફ રિયલાઇઝેશન. સમજાયું? એટલે નમો સિદ્ધાળમ બોલીએ છીએ એટલે અલ્ટિમેટલી આ લાઈફ, તો કે પણ લાઈફ 1-2 લાઈફ ત્યાં જવાનું, પણ ત્યાં શું આવું બધું જ નહીં, એવું આપણને કદાચ સમથિંગ વિચારો આવે. એવું આવે? તને નહીં આવે ને? ડરી કેમ? હે, તમને આવે નહીં? અરે કેવી લાઈફ હોય ત્યાં, કશું મેટર ના હોય તો કેવું બધું હશે? તો શું લાઈફ, શું એમાં બધી લાઈફ. લાઈફ એટલે આપણે અહીંયા સમજીએ છીએ એવી નથી હોતી. સમજાયું ને? એ તો સુખ જ છે ખાલી નર્યું. સુખ અને દુઃખ આ 2 શબ્દ છે આખા વર્લ્ડમાં. ત્યારે એ પણ એના પ્રોપર કોન્ટેક્ટ્સમાં આજે વર્લ્ડમાં એનું ઓપન સમજ નથી કોઈ જગ્યાએ. એટલે મેં તને સ્ક્રિપ્ચર કહ્યું ને, સ્ક્રિપ્ચરમાં કશું જ નથી સુખની સમજ. છતાં ટુ એન એક્સટેન્ટ એમાં આવે પાછું, પણ જે સાચા પુરુષ હોય ને ત્યારે થોડુંક એમને બહાર નીકળ્યું હોય સાચા પુરુષથી, ત્યારે થોડુંક ચોપડીમાં બુકમાં આવ્યું હોય. પણ પાછા એ કહ્યું હોય એમને કે લુક હિયર વાઇલ વી આર એલાઇવ, અને તમને એ જે સમજાય છે અમારું કહેલું, ત્યારે એ અમારી એલાઇવ છીએ અને તમે છો ત્યાં સુધી જે કામ કરશે, નહીં તો કામ ના કરે. અને પછી કામ કરશે કેવી રીતે? કોઈ ઇનડાયરેક્ટ કામ કરશે. કેવું? એટલે તું કહે છે ને રીડિંગ કરવાથી આપણે થોડો પ્રોગ્રેસ તો કરીએ, ઇનડાયરેક્ટ કહેવાય. એનો ગોલ નહીં પહોંચ કરશું, ગોલ નહીં કરી શકો. પણ ડાયરેક્ટ જ્યારે તમને રિયલાઇઝ એમના એ તો નિમિત્ત છે ને આખું શરીર, તો એમના નિમિત્તે કરીને એમને રિયલાઇઝ થાય અને તમારો પુણ્યનો યોગ છે ને, પુણ્ય, એ પુણ્ય એ નૈમિત્તિક કહેવાય. શું કહેવાય? એ પુણ્યના આધારે એ નૈમિત્તિક કારણે કરીને આ નિમિત્તનો યોગ જે એક્ઝેક્ટ નિમિત્ત સ્વરૂપે ઓપન થઈ ગયેલો છે, એ નિમિત્ત, એ નૈમિત્તિક પુણ્યના યોગે કરીને આજે આ વર્બલ એક્સપેરિમેન્ટ જ્ઞાન યોગના કે સોલ આસ્પેક્ટ, નોન સોલ આસ્પેક્ટ બંને પોતાના ફૂલ એટ્રીબ્યુટ્સને બધી જ રીતે છૂટા પાડે અને પછી નોન સોલ આસ્પેક્ટ્સમાંથી તમને આખા એ ઉઠાવી અને સોલ આસ્પેક્ટમાં તમારી બિલીફ આખી અહીંથી ઉઠાવીને અહીં ફિટ કરી દે આખી, અને ફિટ કરે એક્સેપ્ટ. એ બિગિનિંગ થાય તો જ, નહીં તો ન થાય. હવે સમજાયું? તો જ બને, નહીં તો ન બને. એ ડિરેક્ટ છે. એટલે લાઈફ ફોર્મ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર્મ. પણ એ બહુ રેર છે ને. આ ટાઈમ તો આ કળિયુગમાં તો હોય જ નહીં. આ તો કળિયુગમાં હવે આટલા બધા પુંછારી બધા ભેગા બધા છે, અને ઘણાને આવા ટાઈમમાં તો કોઈ બધાને લાગે આપણા શાસ્ત્રો ધર્મો બધું કે આમ કરો તેમ કરો, ફલાણું કરો, ઠીકણું કરો, અને બધા એને કરવા જાય કારણ કે સમાજને એની રચનાની પ્રમાણે રહેલા હોય એટલે કરવું તો પડે. પણ કોઈ કોઈને કહે નહીં એકબીજાને, ખરું આ કહે કરે છે પણ આપણે થતું નથી ને આપણે બોલ બોલ કર્યા કરવાનું. અને પાછું ખાનગીમાં બોલે મારે નથી થતું, પણ ત્યાં બધા ભેગા થયા ને એને બોલાય નહીં, કરજે સારું સાહેબ કહી, પછી અંદર તો એમ જ હોય મને થતું નથી કહે છે. એવું કેમ? યુ ફોલો? હવે એઝ એ હ્યુમન બિંગ ને હ્યુમન છો તો આ તો બોલાય જ નહીં કોઈ દિવસે. પણ આ વસ્તુ આટલી બધી સમજો છે ને રિલેટિવ આસ્પેક્ટની, આજે વર્લ્ડને મળે ને તો વર્લ્ડ ખુશ થઈ જાય. હજુ સમજે એવા જ કંઈ નથી, પુંછારી છે ધેરાર, સમજાયું? પણ ફ્યુ એટલે એ સમજ આજે તો મળે એવી નથી. સમજ ધીમે ધીમે ઓપન થાય તેમ કામ કરે. જ્યારે હ્યુમન બિંગ થઈને મારે થતું નથી બોલવું, ઇટ ઇઝ ધ ગ્રેટેસ્ટ negation of being as a human, greatest negation, and it's a great loss of life as human life. પછી હું કહું છું એટલે હ્યુમન લાઈફનો લોસ થાય તો એના લોઅર ફોર્મની લાઈફ ગેઇન થઈ જાય.
હંમેશા તો ડ્યુઆલિટી છે ને તો બધી, એ બાજુનો લોસ, બીજી બાજુનો ગેઇન. ધેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. પછી આ ટ્રી છે ને બહાર, એને બોલવું પડે છે કે બરફ થતું નથી, છતાં એ સ્ટેટમાં છે કે નહીં? સ્ટેટ તો એ જ છે ને. દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. લોસ. ડૉક્ટર, ડુ ફોલો? ગ્રેટ લોસ સર, બહુ મોટો લોસ કહેવાય. પણ જાણતા નથી આ લોકો. જાણે ને તો કંઈક થોડા જાગી જાય તો કંઈક અરે આ બોલવું નથી, ચાલો કંઈ નહીં. અમેરિકામાં બધું શીખવાડે છે કે આવું નહીં બોલવાનું, થાય છે જ બોલવાનું. એ અમેરિકા દેટ વે કન્ટ્રી ઇઝ ગુડ. ગુડ ઇન ધી સેન્સ કે ઇન્ડિયામાં તો બધું ગડબડિયું બધું કામ, સમજાય? એટલે આવું છે સાયન્સ ને બધી વાતો. ચલો પદ બોલાવો તારે. આમ જય સચ્ચિદાનંદ. અને જે દશાન એ પ્રમાણે અને પછી નીકળેલા એમાંનું આ પદ છે, અને કેવું સુંદર નીકળે છે. એનું એક એક શબ્દનું બિલ્ડિંગ એટલું બધું છે. આ સત્સંગ કરવા બેસી મારે તો 2 કલાક જોઈએ અત્યારે. ઓકરીજમાં કાઢશું ને 3 દાડા છે પાછા, કે 4 દાડા અમને આપ્યા છે. બીજે બધે દાડો એક દાડો આપીને અહીંયા 4 આપ્યા છે. એટલે પછી આપણે ગોઠવી દો 4 દાડા, 3 દાડા બીજા છે બેલેન્સ. હા તે કરો ને. 29, 30, 31 ને 1 3 દિવસ છે એટલે ગોઠવી દો. ગુરુવાર આપણે ત્યાં રાખવું છે. ગુરુવારે ક્યારે આવે? એટલે 31 તારીખ બોલી દો. ગુરુવાર ને તારીખ 2 ભેગું. તારું રહી ગયું નહીં, પણ તારે તો જ્ઞાનની વાત કરતા હતા ને, એ પછી થવા દો. પણ સત્સંગ રાખવો છે. ઠાકોરભાઈ શું કહે છે? ફાઇન. ફર્સ્ટ ક્લાસ બધાને જમાડવું પડશે. ફર્સ્ટ ક્લાસ સરસ મજાનું. શુક્રવાર એટલે ગુરુ પછી 1 તારીખ. અને આવતીકાલે અમારે ત્યાં રાખો એવું, કારણ કે કાલે અમારા કામે કરવા જવાનું છે ને, એટલે અમને સારું પડશે થોડુંક. અમારે બપોરે જવાનું 3 વાગે, 5 વાગે આવી જઈશું ઘેર પાછો. 7 થી 9 રાખો. બરાબર છે. હા હા હા, કેમ નહીં ભાવે? 6:30 થી રાખો. 6:30 થી રાખો ને. 6:30 થી 8:30 રાખો. એટલે 8 વાગે આરતી કરીશું. 1.5 કલાક. બરાબર ને? એવું કરીએ. ચાલશે? એ આપણે જે ટાઈમ 6 થી તારી ભાષામાં નીકળી છે એટલો અદ્ભુત છે. એના એક એક શબ્દો જો સાંભળો તમે એ થઈ જાઓ તમે. એવા અરે આ લોકો કોઈ દાડો હસવાનું ના મળે તો એવું મળે ને, હસવાનું બધો રોગ નીકળી જાય. ખરેખર એવા એક એક જબરા અરે ઓરિજિનલ દાદાના વર્ડ. હે હા ભારતીબેન, તમારું વાત આવી ગઈ. આવો બેસો, 2 મિનિટ બેસો. મોક્ષ અને મુક્તિમાં ફરક શું છે? કે મોક્ષ એ અંતિમ ગોલ છે, અંતિમ ધ્યેય છે, અને મુક્તિ એ ધ્યેયની પ્રાપ્તિ છે. સમજાયું? એટલે એ ધ્યેય પ્રાપ્ત થઈ ગયો એટલે એ અંતિમ ધ્યેય જે પ્રાપ્ત થવાનો એની શરૂઆત થઈ ગઈ. આટલો ભેદ છે બેમાં. હવે સમજાયું? આમ જોવા જાઓ તો મુક્તિ અને મોક્ષ એક જ અર્થ છે, પરંતુ મોક્ષ શબ્દ ખરી રીતે એ આત્માને એના એબ્સોલ્યુટ સ્ટેટમાં લાગુ પડે છે. શું કહ્યું? અને એનાથી આગળ જાઓ, છેલ્લામાં છેલ્લો અર્થ જોઈતો હોય તો સિદ્ધ ગતિને જ એ મોક્ષ કહેવાય. એ અલ્ટિમેટ છેલ્લામાં છેલ્લો પેલું સિદ્ધ બતાવ્યું એ રીતે છે આ. હવે એ ક્યારે કે ગોલ પ્રાપ્ત થયો, એ સિદ્ધત્વ આખું એના ગુણો સાથે, એટ્રીબ્યુટ સાથે આપણામાં રિયલાઇઝ થઈને ઓપન થયું હોય ત્યારે પેલું પરિણામ આવે ને. એટલે પેલું પરિણામ રિઝલ્ટ છે. શું છે? અને આ એની બિગિનિંગ થઈને પ્રોસેસમાં છે ઓન વે.
એવું છે. લાઈફ ગોઝ ઓન અને અંદર એક્સપિરિયન્સ આપણે થતો જાય બધો, અંદર ઓપન આઉટ થતો જાય પ્રકાશ બધો. એ એટલો ફરક. તમે અમૃત સમજાયું કે નહીં? મુક્તિને મોક્ષ સમજાયું ને? કે મુક્તિ અહીંયા આગળ થાય, સદેહેશ થાય. કોઈ દિવસ દેહ વગર આ બધું સદેહેશ થાય, અહીંયા જ અનુભવ થવો જોઈએ. નહીં તો બધું કલ્પના કહેવાય, ઇમેજિનેશન, એવું બધું અહીંયા થવું જોઈએ. તમને સ્વાદ આવવી જ જોઈએ કે આ સાકર આ ગરી છે જ, એમ એ અનુભવ થાય અહીંયા. એ ત્યારથી મુક્તિ. અને મોક્ષ એ તો આત્માનો સ્વભાવ છે, આત્માનો સ્વભાવ જ છે. પણ સ્વભાવનું અહીંયા આગળ ભાન થયું ને, એ ભાન એ મુક્તિ ખરી. ભાન થયું ને, માન્યતા ફરતાની સાથે હવે એ માન્યતા ક્યારે પણ ના જાય એવી એ માન્યતા સ્વરૂપે જ્ઞાન થયા વગર તો માન્યતા થાય જ નહીં. એ આખું ખુલ્લું થયું. ખ્યાલ આવે છે? એટલે પ્રતીતિ શબ્દ ત્યાં લાગે. પ્રતીતિ એટલે આપણે તો આ દુનિયાદારીની ભાષામાં એને વિશ્વાસ શબ્દ સમજીએ. ના, એનો સાચો શબ્દ શ્રદ્ધા છે. શું છે? શ્રદ્ધા છે. અને એક્ઝેક્ટ વર્ડ એના માટે એ દર્શન છે. દર્શન, સમજ્યું? એટલે દર્શન ક્યારે ખુલ્લું એ ક્લિયર થાય, દર્શન દ્રષ્ટિ ખુલ્લી થઈ, દ્રષ્ટા થયા એટલે એનાથી દર્શન બધું ચોખ્ખું થતું જાય. એમ કરતાં કરતાં એ જ્ઞાન સ્વરૂપ થાય, એટલે અનુભવ થાય કે સ્વાદ, હા જ્ઞાન મળ્યું ખરું. પણ હવે લાગ્યું કે આ પ્રસંગમાં આપણે અચમચાઈ નાખે એવો પ્રસંગ આવ્યો, પણ અંદર બરોબર રહ્યું, એમ ખબર પડે આપણને. અને એટલું ખબર પડે સ્વાદ રહે, ધીમે ધીમે આગળ એ હેલ્પ કર્યા કરે આપણને. પણ આપણે આખો દિવસ જાય જીવનમાં બધા એમાં આવું હોય ને, એને એવા પ્રસંગો આવે ને ત્યારે એવું અંદર ખબર પડવી છે કે ખબર પડેલી એ આખી પાકી થઈ જવી છે નોટ સ્વરૂપે અંદર. નોટ શબ્દ એ રિલેટિવ નથી તે વખતે, પણ આપણને બધાને અનુભવ થાય છે, પણ એ નોંધો એ નથી થઈ શકતું, એટલે મુશ્કેલી થાય છે. એટલે તમને આગળ બીજી એવી સિચ્યુએશનમાં એ હેલ્પિંગ તરીકે પછી હાજર નથી રહેતું, પાછું એના પર આવરણ ફરી વળે છે. આવું થાય છે, સમજાયું? લાઈફમાં સિચ્યુએશન બહુ આવે છે, બધાને આવે છે, દરેકને પોતપોતે સંજોગમાં જ આવે કહીએ, અને બીજી બધી ના આવે. કર્મના જેવો ઉદય એ પ્રમાણે જ આવે. એ જરૂર છે. હા, બધું ઘણું આપણને એના કારણે નોંધ એટલે એવી રીતે નથી. બીજી નોંધ એટલે કે શું કે તે વખતે ટેસ્ટ આવ્યો ને, હા, તે વખતે એ આપણું આજ્ઞાનું એના પ્રમાણે આપણી અહો એ ખુલ્લું નથી થઈ જતું. એટલે પછી પેલા કર્મના ઉદ્યોગો પાછા ફરી વળે છે, એટલે બધું લીલ જેવું કામ કર્યા કરે છે ઉપર. આવું થાય છે. દ્વિધામાં પાડે એવો નથી. શું? નહીં તો એ આજ્ઞા કહેવાય જ નહીં. શું બોલો? દ્વિધામાં ના પાડે આજ્ઞા, એટલે ડ્યુઆલિટીમાં ના પાડે આજ્ઞા, કોઈ દિવસ ના પાડે, ત્યારે જ આજ્ઞા કહેવાય. અને એટલા માટે જ એને આજ્ઞાય ધર્મ કહ્યો. આજ્ઞાય ધર્મ કહેવાનું મતલબ જ આ છે આખો. ડ્યુઆલિટી ના પાડે. પણ એ ડ્યુઆલિટીવાળા જે પ્રસંગો છે જીવનના કર્મોના ઉદયના, અને એમાં જે આપણે પસાર થઈએ છીએ એમાંથી, એ બસો ડ્યુઆલિટીવાળા પ્રસંગમાં આપણે તે વખતે આપણા પોતાના ડ્યુઆલિટીથી પર એવો સિંગ્યુલર આપણો ધર્મ છે, સ્વધર્મ, એ આખો ધર્મ તે વખતે એસ્ટાબ્લિશ થાય છે, પાકો થાય છે, એનો સ્વાદ આવી જાય છે એ પ્રસંગમાં જ, એવા પ્રસંગોમાં. ત્યારે એ આજ્ઞાય ધર્મ તે વખતે એ રિલેટિવ લિવિંગમાં આપણું રહ્યા ગણાય આપણાથી. હવે સમજાયું? હવે એવું નિશ્ચય જ પાકો આજ્ઞાય ધર્મ કમ વોટ મે, તો આપણને કંઈક થાય ને તે રજ નિશ્ચય છે જ. ભલે આ કર્મમાં આમ રહેવાતું નથી, આમ તેમ દિવસ જુદું, પણ મારે એવું બોલવાનું નથી, મારે આજ્ઞા ધર્મ એક જ છે, બસ જાઓ. આટલું પાકું કરવું છે. પણ દાદા શક્તિ તમે આપજો, જોડે જોડે પેરેલલ આટલું બોલવાનું, જોડે ને જોડે પેરેલલ આટલું રાખવાનું, શક્તિની પ્રાર્થના રાખવાની. આ બહુ જ. અને પેલો આજ્ઞાય ધર્મનો નિશ્ચય કરવાનો અને શક્તિ માગ્યા કરવાની. આ બે વસ્તુ કરે એટલે ઓટોમેટિક પછી આવા બધા પ્રસંગો આવશે ને અનુભવ થશે ને, એમાં તમને પ્રગતિ દેખાશે, તમારી જાતે થયા કરશે. આટલું કરો, સાદી વસ્તુ છે. આમાં અઘરું શું છે બોલો? નથી ને? ખરું ને? તો કરજે આવે. હા, રૂમાબેન તમને કહું છું. કેટલું આ મોડું કે આપે છે, કેટલો આનંદ છે, તરત જ ફેર પડી જ જાય. આ ઓટોમેટિક વિલ કમ આઉટ. વાય કે ઓરા શું છે? આ
ઇફેક્ટ આવે શરીર ઉપર આવ્યા વગર રહે નહીં કોઈ. ઓરા ઇફેક્ટ સાધારણ કોઈને ખબર ના પડે બધાને. અમે તો જટલીને ખબર પડી જાય બધું ફેરફાર થતું બધું શું છે તો બધું ખબર પડે. આમ વ્યવહારમાં ખબર પડતી હોય ઘણા ઓછા ને પણ બહુ ના પડે. એક્ઝેક્ટ સ્વરૂપમાં તો એ અનુભવ હોય એને જ પડે. ચાલો હવે આજની સભા પૂરી થઈ. શ્વેતાબેન આવીશું ચાલશે બાબુભાઈ? હા, કાલે આપણે ત્યાં રાખ્યો છે પણ તમે દૂર છો ને શ્વેતાબેન? તારે શું છે? ના તું રવા દઈશ તો પેલું દૂર પડી જશે લાંબુ. પણ અહીંયા આગળ એમને ઘેર હશે તારે આવજે. હા, દિલીપ કુમારને ઘેર અને ઠાકોરભાઈને ઘેર, બે ઘેર તમને નજીક પડશે. બાબુભાઈ ખરું કે નહીં? અવાશે એમને કોણ લઈ આવશે પણ? સારું જજો. નહીં ના આવે નહીં આવે ના કરાય. તો બસ હવે આપણે દીપકભાઈ આવ્યા છે સાહેબ, આપતા પુત્ર આવ્યા છે. જય સચ્ચિદાનંદ. એ બધે બાજુ ફરીને કેલિફોર્નિયા થઈને અહીંયા આવ્યા છે. આ બાજુ સાઉથમાં અને બીજા બધા સ્ટેટો બાકી રહેતા જશે થોડા. ચાલો ચાલો, જય સચ્ચિદાનંદ.